सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूपनाम विधे सौंदर्यं निजहृद्गतं प्रकटितं स्त्रीगूढभावात्मकं पुनरूपञ्च पुनस्तदन्तर्गतम् विषाद्वत्प्रिय संश्लिष्टा गुहयोर्बभौ रसमय कृष्णो हि यत्साक्षिकम् तृतयात्मकं परमभि ध्येयं सदा बर्हापीडं नटवर कर्णयोः कर्णिकारं विब्रद्वासः कनककपिशं वैजयन्तीं च रन्ध्रान् वेणुरधरसुधया पूरयन् गोपवृन्दै बृन्दारण्यं स्वपदरमणम् नमोऽस्तु देव्या
भगवान की जय। मुझे दे दर्शन गिरधारी तेरी सांवरी सूरत पे निवारी रे। मुझे दर्शन तेरी सांवरी सूरत पे निवारी। मुझे दर्शन गिरधारी तेरी सांवरी सूरत पे निवारी रे। मुझे दर्शन गिरधारी तेरी सांवरी सूरत पे निवारी रे। जमुना तट पर धेनु चरावे मधुर मधुर स्वर बजावे। जमुना तट पे धेनु चरावे मधुर मधुर स्वर बजावे। जमुना तट पर धेनु चरावे मधुर मधुर स्वर बजावे। तेरे कांधे कमरिया का पीतांबर सोहे देख रूप मुनि गण मन मोहे। मोर मुकुट पीतांबर सोहे देख रूप मुनि गण मन मोहे। तेरे कुंडल की छवि तेरी सांवरी सूरत पे निवारी।
वृंदावन में रास रचावे, गोप गोपिका संग मिल गावे। वृंदावन में रास रचावे, गोप गोपिका संग मिल गावे। तेरे नूपुर की धुन प्यारी हो, तेरे नूपुर की धुन प्यारी रे, मुझे दे दर्शन गिरधारी, गिरधारी तेरी सावरी सूरत पे निवारी। भक्त है तू हरि रूप बनाया, ब्रह्मानंद मेरे मन भाया। भक्त है तू हरि रूप बनाया, ब्रह्मानंद मेरे मन भाया। तेरे चरण कमल बलिहारी हो, तेरे चरण कमल बलिहारी रे, मुझे दे दर्शन गिरधारी रे, गिरधारी तेरी सावरी सूरत पेनवारी रे। सभी गाइए, मुझे दे दर्शन गिरधारी रे, गिरधारी रे तेरी सांवरी सूरत पे निवारी रे। हे गोविंद, हो तेरे सांवरी सूरत पे मेवारी रे, हो तेरी सांवरी सूरत पे मेवारी रे। हे गोपाल, हो तेरी सांवरी सूरत पे मेवारी, हो तेरी सावरी सूरत पे मेवारी रे। हो तेरी सावरी सूरत पे मेवारी रे। तेरी सावरी सूरत पे मेवारी रे। हो तेरी सांवरी सूरत पे मेवारी रे, तेरी सांवरी सूरत पे मेवारी रे। मुझे दे दर्शन गिरधारी, गिरधारी रे तेरी सावरी सूरत पे मेवारी रे। वृंदावन बिहारी लाल की जय। श्रीवल्लभाधीश की जय।
अत्रैव विराजमान परमादरणीय श्रद्धे ज्येष्ठ भातृचरण परम पूज्य गोस्वामी 108 श्री हरिराय जी महोदय श्री एवं बड़भागी मनोरथी परिवार जेना निमित्त थी एक सुंदर भागवत सत्संग नू आपणे बधा लाभ लई रह्या छीए। एवं भगवद कथा नू रसास्वादन करवा आवेला आप सौ कृष्ण प्रेमी श्रोतागण श्री सुखदेव जी महाराज ना उपदेश थी एमनी अमृतवाणी थी परीक्षित जी नु मन धीमे धीमे शांत थतु जाए छे। खूब ज सुंदर पंचम स्कंद अंतर्गत भवाटवीनु वर्णन ए गई काले आपणे श्रवण कर्यु अने साथे साथे सुखदेव जीए परीक्षित जी ने द्वीपो पहाड़ो नदियों समुद्र ताराओनी स्थितिओ ग्रहोनी स्थितिओ ए बधानु वर्णन करे छे। ખગોળ ભૂગોળનું વર્ણન આવે છે। આપણને વિચાર આવે કે સાતમા દિવસે જેની મૃત્યુ થવાનું હોય એને ખગોળ ભૂગોળ શું ભણાવે, પરંતુ સુખદેવજી સમજાવવા માંગે છે કે આ સમસ્ત જગત એ જગદીશનું જ સ્વરૂપ છે, જગદીશથી જુદું આ જગતમાં કંઈ છે જ નહીં। रूप नाम विभेदेन जगत क्रीडति योयतः। जेम गई काले आपणे समझ्यु तो जेम कोई नेकलेस कोई हार सोना नो बनावीए बन्यु छे सोना नो, पण आपणे एने शुं कहीए बनी गया पछी के हार बनायो नेकलेस बनाव्यो। एवी रीते जगदीश माथी ज आ जगत बन्यु छे, पण ए जगत ने जगदीश न कहता जगत नाम थी आपणे बोलावीए छीए। ग्रहोनी स्थितिनुं वर्णन, ज्योतिषनुं वर्णन, नरकोनुं वर्णन बताव्युं। बताव्युं के जे जे व्यक्ति जेवा कर्म करे एने आ आ नरकमां जवुं पड़े छे। જેમ નરકોનું વર્ણન પરીક્ષિતજીએ સાંભળ્યું ને, પરીક્ષિતજી મહારાજ ગભરાઈ ગયા। 28 પ્રકારના નરક બતાવ્યા અને હવે પરીક્ષિત એ ડરવા લાગ્યા આ નરકોનું વર્ણન સાંભળીને। ષષ્ઠમ સ્કંદના પ્રારંભમાં જ જે ષષ્ઠમ સ્કંદ એ પ્રભુની પોષણ લીલા પુષ્ટિ લીલા, આ સ્કંદમાં પ્રભુના અનુગ્રહનો વિશેષ પ્રકાર બતાવ્યો કે કેવો પણ જીવ હોય પણ જે જીવ ઉપર પ્રભુ કૃપા કરવાનો વિચારે પોષણમ તદ અનુગ્રહમ, જેની ઉપર અનુગ્રહ કરવાનો વિચારે એ જીવની લાયકાત પ્રભુ જોતા નથી।
કેવો પણ જીવ કેમ ન હોય, જીવ ઘણા સાધનો કરે પ્રભુને મળવા માટેના, પરંતુ જ્યાર સુધી પ્રભુ અનુગ્રહ ન કરે ત્યાર સુધી એને ફળ નથી મળતું. આપણા સાહિત્યમાં, આપણા વાર્તા પ્રસંગોમાં ઘણા એવા પ્રસંગો આપણને જોવા મળે છે. અકબરને મનમાં જાણવાની ઈચ્છા થઈ કે ખુદા કેસે મિલે, સાહેબ કેસે મિલે. બિરબલને પૂછ્યું, બિરબલની દીકરી એ શ્રી ગુસાઈજીની સેવક, એની દીકરીએ બિરબલને ગુસાઈજી પાસે મોકલ્યા. પૂછ્યું કે મહારાજ પ્રભુ કેવી રીતે મળે, સાહેબ કેસે મિલે? ગુસાઈજી તો અંતર્યામી હૈ. શ્રી વિઠ્ઠલનાથજી આજ્ઞા કરે છે કે બિરબલ આ પ્રશ્ન તારો નથી, જેનો પ્રશ્ન છે ને એને મોકલ. અને હવે ઓલો બિરબલ અકબરને આવીને કહે કે મહારાજ જો તમારે આ નો ઉત્તર જોતો હોય તો તમે શ્રી ગુસાઈજી મહારાજ પાસે ગોકુલ જાઓ, એ તમને આનો જવાબ આપશે. અને હવે ઓલો અકબર સમ્રાટ એ ભેષ બદલીને શ્રી ગુસાઈજીને મળવા ગયો. એવા આચાર્ય થયા પુષ્ટિ માર્ગના. ઓલો ભેષ બદલીને ગયો, ઘોડા ઉપર સવાર થઈને શ્રી ગુસાઈજીને પ્રણામ કર્યા. પૂછ્યું કે મહારાજ બતાવો સાહેબ કેસે મિલે? ગુસાઈજી કહે જૈસે હમ તુમ મિલે, જૈસે હમ તુમ મિલે. બોલો, સમજ્યો નહીં? મતલબ કે જુઓ, તમે કેટલા મોટા રાજા સમ્રાટ, તમને કોઈને મળવું હોય તો સહજતાથી મળી શકે? તમારા દ્વારપાલ, તમારા સૈનિકો, તમારા દાસ દાસીઓ કેટલાને જવાબ આપવો પડે, પછી તમે આજ્ઞા આપો તો એ અંદર તમારા મહેલમાં આવી શકે. એટલે કોઈ પણ જીવને તમને મળવું હોય તો બહુ કઠિન છે, પરંતુ તમારે કોઈ જીવને મળવું હોય તો કેટલું સહજ છે, કોઈ ઔપચારિકતાઓ નથી રહેતી. એવી રીતે જીવને પરમાત્માને મળવું હોય તો ઘણું કઠિન છે, લેકિન પરમાત્મા વિચારે કે આ જીવ ઉપર હું અનુગ્રહ કરું તો એ તો ખૂબ જ સહજ છે. જૈસે હમ તુમ મિલે, મારે તમારે ત્યાં મળવા આવવું હોય તો ઘણો સમય લાગી જાય, લેકિન તમને મને મળવાની ઈચ્છા હતી તો જો તમે તરત આવી ગયા. એટલે પ્રભુની લીલા એવી જ છે, પ્રભુ એવા કૃપાળુ છે. એવો જ પ્રસંગ અહીંયા અજામિલનો બતાવ્યો. પરીક્ષિતજી મહારાજ કહે કે હે ગુરુજી, હે મહારાજ, મારી એ જાણવાની ઈચ્છા છે કે આપે આટલા બધા ભયંકર નરકો એની યાતનાના પ્રકાર બતાવ્યા, પરંતુ હવે મને એ બતાવો કે એ નરકોની યાતનાથી છૂટવું હોય તો શું કરી શકાય, શું કરવું જોઈએ, કે આ નરકોમાં જવું ન પડે એના કંઈક ઉપાય બતાવો. શુકદેવજી કહે છે કે રાજન, શાસ્ત્રોમાં પ્રત્યેક પાપોના પ્રાયશ્ચિતના પ્રકાર બતાવવામાં આવ્યા છે, અને જે જીવ દૈન્યતા સાથે એનું પ્રાયશ્ચિત કરે તો એ પાપોમાંથી મુક્ત થઈ શકે છે. પરંતુ રાજન ધ્યાનમાં રાખો, એ પ્રાયશ્ચિત કર્યા પછી રાજા એ જીવે ફરીથી પાપ ન કરવા જોઈએ, નહીં તો પાપ કરતા જઈએ, પ્રાયશ્ચિત કરતા જઈએ, પાપ કરીને પ્રાયશ્ચિત કરીએ, ના, એ પાપનું ક્યાંક જાણતા અજાણતે પાપ થઈ જાય તો શાસ્ત્રોમાં એના પ્રાયશ્ચિતના પ્રકાર છે, અને એ પ્રાયશ્ચિત કરી લે અને પછી એને એ પાપ ન કરવા જોઈએ. અચ્છા, પણ મહારાજ પ્રાયશ્ચિત કરી લઈએ તો પ્રાયશ્ચિત કરી લીધા પછી પણ
જો પાપ કરવાની ઈચ્છા થાય તો શું કરવું જોઈએ? આ બધી આ બધા આપણા પ્રશ્નો છે, એ સબ હમારી અંદર કી બાતે હૈ, બહુ અંદર, આપણે અંદર ઝાંખવાનું છે. કેવો અંદરનો પ્રશ્ન કે પ્રાયશ્ચિત તો કરીએ મહારાજ, પરંતુ પ્રાયશ્ચિત કર્યા પછી પણ આ મન એવું છે ને કે પાપ કરવામાં આસક્ત થાય છે, તો એ આસક્તિ કેવી રીતે છૂટે? પરીક્ષિત જે સંભળાવે છે કે રાજન, જ્યારે જીવ પ્રભુનું ધ્યાન અર્ચન અને પ્રભુના નામનું સ્મરણ કરે છે, તો એ નામના સ્મરણના પ્રભાવના લીધે એની જે પાપ કરવાની ઈચ્છા થાય છે એ વૃત્તિ એનો નાશ થાય છે. એટલે જ જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજીએ બતાવ્યું, વદદ ભીરેવ સતતમ, શું આપણું કર્તવ્ય છે, શું ધર્મ છે, કે સતત અષ્ટાક્ષર મંત્રનું શ્રી કૃષ્ણ શરણમ મમ, એ મંત્રથી મોટો બીજો કોઈ મંત્ર નથી. અમુક જે સ્તોત્ર છે, અમુક જે પાઠ છે, પિંડરુ સૂતક આદિ રજસ્વલા આદિ સમયોમાં એ સ્તોત્ર પાઠ ન બોલી શકાય, અમુક મંત્ર ન બોલી શકાય, પરંતુ અષ્ટાક્ષર મંત્ર એવો છે.